જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ડૉક્ટર અસ્મિતા વૈષ્ણણી મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો પહેલી વખત મારો વિડીયો જોતા હોય તો એને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ નોટિફિકેશન જરૂરથી દબાવજો, જેથી તમને નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આજે આપણે વાત કરીશું એક બાયોકેમિક કોમ્બિનેશન જે કટાર, કફ અને કોલ્ડ માટે ખૂબ જ ઉપયોગી છે. બાયોકેમિક એટલે તમને નવું લાગશે, પણ બાયોકેમિક એ એક હોમિયોપેથિક મેડિસિન જ છે, જેને તો હું બતાવીશ કે આ ટાઈપની હોમિયોપેથિક ટેબ્લેટ હોય છે. ઝીણી ટેબ્લેટની તો બધાને ખબર જ હોય છે, પણ આ પણ એક હોમિયોપેથિક ટેબ્લેટ છે. આપણા બોડીને નોર્મલ ફંક્શન કરવા માટે 12 પ્રકારના સોલ્ટની જરૂર હોય છે, જે લાઈક મિનરલ્સની જરૂર હોય છે, લાઈક આયર્ન, કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ, એવી રીતના એ 12 પ્રકારના સોલ્ટની જરૂર હોય છે. એવી જ રીતે હોમિયોપેથિકમાં એ સોલ્ટમાંથી 12 ટિશ્યુ રેમેડી આવે છે, જે 12 પ્રકારની મેડિસિન હોય છે, જેને અમે 12 ટિશ્યુ રેમેડી કહીએ છીએ, જે ડૉક્ટર સુઝલસે ફાઉન્ડ કરી હતી. એમની થિયરી એની પાછળ એવી છે કે આપણા બોડીના સેલ્સમાં જ્યારે એ સોલ્ટની ડેફિશિયન્સી થાય છે અથવા તો સોલ્ટ વધારે પડતું ઉત્પન્ન થાય છે, ત્યારે કોઈ પણ એબનોર્માલિટી ક્રિએટ થાય છે, મતલબ કે ડિઝીઝ થાય છે. તો જ્યારે એ સોલ્ટનું સપ્લિમેન્ટ કરવામાં આવે અને એ કમ્પ્લીટ થાય ત્યારે એ ડિઝીઝ ક્યોર થાય છે. એટલે આ બાયોકેમિક મેડિસિન છે એઝ અ સપ્લિમેન્ટ આપણી બોડીમાં આપવામાં આવે છે ને એની કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ વગર તમે ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકો છો. તો આજે આપણે આ બાયોકેમિક કોમ્બિનેશન નંબર 6ની વાત કરીશું, જે કફ, કોલ્ડ અને કટાર માટે ખૂબ ઉપયોગી છે. જુદા જુદા અલગ અલગ પ્રકારના ડિઝીઝ માટે અલગ અલગ પ્રકારના કોમ્બિનેશનો બનાવવામાં આવ્યા છે. એવી રીતે સમજો કે આયર્નની ડેફિશિયન્સી હોય તો એનિમિયા થાય, એવી રીતે સોલ્ટની ડેફિશિયન્સી હોય તો એ ડિઝીઝ થઈ શકે છે. તો એને ક્યોર કરવા માટે એ સોલ્ટનું સપ્લિમેન્ટ કરીએ તો એ ડિઝીઝ ક્યોર થઈ જાય છે. તો આવી જ રીતના 1 થી 28 નંબરના કોમ્બિનેશનો ડિઝીઝના અલગ અલગ નામ પરથી બનાવવામાં આવ્યા છે. તો આપણે આજે વાત કરીશું એ બાયોકેમિક કોમ્બિનેશન નંબર 6. હવે પહેલાં વાત કરીએ કે કફ. કફ એટલે ફોર્સિબલી આઉટ એર ફ્રોમ ધ લંગ્સ થ્રુ ધ થ્રોટ, અને એ શોર્ટ સાઉન્ડ અથવા લાઉડ સાઉન્ડથી બહાર આવે છે, એને આપણે કફ કહીએ છીએ. લાઈક એવી રીતના જે એર ફોર્સિબલી લંગ્સમાંથી બહાર આવે છે થ્રોટ થ્રુ, એને કફ કહીએ છીએ. તો કફ 2 ટાઈપના હોય છે, ડ્રાય કફ અને પ્રોડક્ટિવ કફ. ડ્રાય કફમાં સૂકી ખાંસી આપણે કહીએ એને, અને પ્રોડક્ટિવ કફમાં મ્યુકસ સાથેની ખાંસી હોય છે. તો આમાં એક વાત છે કટાર. કટાર કોને કહીએ? તો ઇન્ફ્લામેટરી કન્ડિશન ઓફ મ્યુકસ. મ્યુકસમાં ઇન્ફ્લામેશન થાય છે અને ત્યાં મ્યુકસનું પ્રોડક્શન વધી જાય છે. એટલે કે આપણે જે કફ જ્યારે આવે છે, મતલબ ખાંસી ખાઈએ છીએ, એની સાથે મ્યુકસ બલગમ બહાર આવે છે. તો એ ઇન્ફ્લામેટરી કન્ડિશન ઓફ મ્યુકસ થઈ હોય ત્યારે એ બલગમ બહાર આવે છે, તો ત્યારે એ કન્ડિશનને આપણે કટાર કહીશું. તો તેમાં આ મેડિસિન ખૂબ ઉપયોગી છે. કોઈપણ જગ્યાએ જનરલી રેસ્પિરેટરી ટ્રેકમાં મ્યુકસમાં ઇન્ફ્લામેશન થાય ત્યારે કેટરલ કન્ડિશન થાય છે અને મ્યુકસનું પ્રોડક્શન વધી જાય છે. પહેલાં મ્યુકસ પતલી હોય છે, થોડી ચીકાસવાળી થાય, પછી ઘાટી થાય છે, અને આપણે જે બલગમ નીકળે છે એ મે બી ઘણી વખત પીડાશ પડતું હોય છે. તો એ ઇન્ફ્લામેટરી કન્ડિશન ત્યાં થવાનું કારણ શું હોય છે? જનરલી વાયરસ હોય અથવા તો બેક્ટેરિયા હોય અથવા તો કોઈ પણ એલર્જન્ટ ત્યાં લાગે, એટલે એ મ્યુકસમાં ત્યાં ઇન્ફ્લામેશન થાય છે અને એમાં મ્યુકસનું પ્રોડક્શન વધી જાય છે. ત્યારે ને ઇન્ફ્લામેશન થાય એટલે સાથે ત્યાં સ્વેલિંગ પણ આવે છે. થોડું સ્વેલિંગ આવે એટલે આપણે નાક રિલેટેડ કમ્પ્લેન થાય છે, મતલબ નાક બંધ થઈ જાય અથવા તો એમ નાક સ્નફિંગ કરવું પડે છે, અથવા તો માથું સાથે ભારે લાગે છે. તો મે બી સાથે આપણા જે અહીંયા સાઇનસ આવેલા હોય છે એમાં પણ ઇન્ફ્લામેટરી કન્ડિશન થાય અને ત્યાં સૂજન આવે અને આપણે માથું ભારે લાગે છે. એટલે શરદી, ખાંસી કે જે કેટરલ કન્ડિશન હોય ત્યારે થોડું ફીવરિશ જેવું લાગે, બોડી પેઇન લાગે છે, ફટીગ લાગે છે અને સાથે હેવીનેસ ઓફ હેડ લાગે છે. એ સિમ્ટમ્સ ત્યારે હોય છે. તો એમાં આપણે આ હોમિયોપેથિક મેડિસિનની જે હું આજે વાત કરવાની છું કે બાયોકેમિક કોમ્બિનેશન નંબર 6, એ તમે ક્યારે લઈ શકો? એ મોસ્ટલી
કેટરલ કન્ડિશન હોય, કફ હોય અથવા તો કોલ્ડ હોય ત્યારે લઈ શકો છો. મતલબ કે બ્રોન્કાઇટિસ છે, બ્રોન્કસમાં ઇન્ફ્લેમેશન થયું છે, એના લીધે મ્યુકસ ખાંસી સાથે કફ આવે છે તો ત્યારે આ મેડિસિન તમને ઉપયોગી થશે. અથવા તો ડ્રાય ખાંસી છે, બલગમવાળી ખાંસી છે, સાથે ગળામાં પણ તકલીફ થાય છે, ઇન્ફ્લામેશન છે, લો ગ્રેડ ફીવર રહે છે, ત્યારે આ કોમ્બિનેશન તમને ઉપયોગી થઈ શકે છે. મોસ્ટલી એક્યુટ કન્ડિશનમાં આ કોમ્બિનેશન ખૂબ જ સરસ રીતે કામ કરે છે. અને બાયોકેમિક કોમ્બિનેશન છે, બાયોકેમિક મેડિસિનનું કોમ્બિનેશન છે, એટલે તમે કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ વગર લઈ શકો છો. હવે તમે ક્યારે લેશો એની આપણે વાત કરીએ. લો ગ્રેડ ફીવર, ફેબ્રાઇલ કન્ડિશન સાથે માથું દુખે છે, ડ્રાય ખાંસી છે, કફવાળી ખાંસી છે, ગળામાં ઇન્ફેક્શન થયું છે, કોલ્ડ છે, મતલબ શરદી જેવું લાગે છે, શરદી થોડી ઘાટી થઈ ગઈ છે, માથું ભારે લાગે છે, તો બોડી પેઇન થાય છે, પછી જ્યારે બ્રોન્કાઇટિસ થયું છે એટલે મતલબ કે અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન થયું હોય ત્યારે ડ્રાય ખાંસી હોય છે, અને થોડું ઇન્ફેક્શન ડીપ જાય એટલે બલગમવાળી ખાંસી થાય છે, ત્યારે બ્રોન્કસમાં ઇન્ફ્લેમેશન થયું હોય છે એટલે ખાંસી ખાઓ ત્યારે મ્યુકસ આવે છે, તો ત્યારે પણ આ કોમ્બિનેશન તમને ખૂબ ઉપયોગી છે. બાળકોમાં આ કોમ્બિનેશન ખૂબ જ ઉપયોગી થાય છે. એટલે આ કોમ્બિનેશન તમે બાળકો, એડલ્ટ અથવા તો સિનિયર સિટીઝન બધામાં ઉપયોગ કરી શકો છો. હવે આ કોમ્બિનેશનમાં કઈ દવા આવેલી છે એની આપણે વાત કરીશું. પહેલી છે ફેરમફોસ. ફેરમફોસ છે એ પ્રાઇમરી સ્ટેજ ઓફ ઇન્ફ્લામેશન, ક્યાંય પણ ઇન્ફ્લામેશન થયું છે, લો ગ્રેડ ફીવર છે તો ત્યારે ખૂબ ઉપયોગી થાય છે. બીજી છે કાલીમ્યુર. કાલીમ્યુર છે એક કોઈ પણ જગ્યાએ ઇન્ફ્લામેશન થયું છે અને મ્યુકસનું પ્રોડક્શન વધારે થાય છે, ચીકાસવાળી લાળવાળી મ્યુકસ છે, અને એ ગળામાં એમ લાગે છે કે કંઈ લમ્પ જેવું છે, તો મ્યુકસને બહાર કાઢવા માટે અથવા તો કફને બહાર કાઢવા માટે ખૂબ જ ઉપયોગી મેડિસિન છે. થર્ડ વન છે મેકફોસ. મેકફોસ છે એ કોઈપણ જાતને પેઇન માટે, દુખાવા માટે ખૂબ ઉપયોગી છે. મતલબ કે તમને લો ગ્રેડ ફીવર છે, શરદી ખાંસી છે, તો બોડી પેઇન તો થતું જ હોય છે, તો ત્યારે આ મેડિસિન ખૂબ ઉપયોગી છે. પછી છે નેટ્રમ્યુર. નેટ્રમ્યુર છે એ પાણી જેવી શરદી, છીંકો સાથે શરદી અને લો ગ્રેડ ફીવર છે, સાથે માથું દુખે છે, તો ત્યારે ખૂબ જ ઉપયોગી મેડિસિન છે. અને લાસ્ટમાં છે નેટ્રમ સલ્ફ. નેટ્રમ સલ્ફ છે એ જ્યારે તમારી મ્યુકસ છે, કફ છે, એ પીળાશ પડતો થઈ ગયો છે, ઘાટો થઈ ગયો છે, તો ત્યારે ખૂબ જ ઉપયોગી મેડિસિન છે કફને મટાડવા માટે. તો હવે વાત કરીએ કે આ મેડિસિન લેવી કેવી રીતે. જનરલી એ બાયોકેમિક મેડિસિન છે એટલે તમે 4 ટેબ્લેટ્સ 4 અવરલી લઈ શકો. એઝ પર રિક્વાયરમેન્ટ વધારે તકલીફ છે તો 4 ગોળી 3 કલાકે પણ લઈ શકો. ને આ દવા ચૂસીને લેવાની હોય છે, મીઠી હોય છે એટલે ચૂસીને લઈ શકો. જો ચૂસવી ના હોય તો એ અડધા કપ પાણીમાં ઓગાળીને પણ લઈ શકો છો. બાળકો માટે એને 3 ગોળી દિવસમાં 4 વખત આપવાની હોય છે. અને એ કોઈપણ જાતની સાઈડ ઇફેક્ટ વગર આ મેડિસિન તમે લઈ શકો છો. જરૂરથી ઉપયોગ કરજો. ખૂબ સરસ છે, ખૂબ સરસ ફાયદો થશે. ને સાથે ખાંસી છે તો આપણે આગલા વિડીયોમાં વાત કરી એવી રીતના ઓસિમમ સેન્ટમ મધર ટિંચર, જે તુલસીનું અર્ક છે, એને પણ એની સાથે તમે લઈ શકો છો. વધારે ક્રોનિક કન્ડિશન છે, આ મેડિસિન તમે એક્યુટ કન્ડિશનમાં ખૂબ સરસ રીતે ઉપયોગ કરી શકો છો. જો આ દવા 2 થી 3 દિવસ લેવામાં આવે તો તમારી તકલીફ સારી 2 થી 3 દિવસમાં તકલીફમાં જરૂરથી ફાયદો થઈ જાય છે. પણ જો ક્રોનિક કન્ડિશન છે તો મારી એક જ સલાહ હોય છે કે ડૉક્ટરને કન્સલ્ટ કરી અને મેડિસિન લેવી જોઈએ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક અને શેર જરૂરથી કરજો. અને આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થઈ હોય. તો આવજો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે.